એટલે આવી પછીનો વિડીયો છે એ પણ આ બહુ નાની સંખ્યા હોય એને પ્રમાણિત સ્વરૂપમાં કેવી રીતે ફેરવવી એનો દાખલો છે. એટલે આમ તો જો કે એને વાત છે પણ વારંવાર ફરી ફરીથી સમજાવે છે એના નિયમ. એટલે આપણે જોઈએ કે આ એક આંકડો આપ્યો છે પોઈન્ટની 0.00 કેટલા બધા ઝીરો છે ને 3, 4, 5, 7 છે સાયન્ટિફિક નોટેશન એટલે પ્રમાણિત સ્વરૂપમાં. એટલે હવે આ જરા એનો નિયમ છે એ બીજગણિતમાં સમજાય કે 1 × 10^n એટલે ગમે તે ઘાતાંક. હવે એની કિંમત એવી રીતે રાખવાની કે એ 1 હોય અથવા તો 1 થી મોટું હોય અને 10 કરતા નાનો હોય એવો ખાલી એ આંકડો રાખવાનો અને 10 ની માથે પછી ઘાત છે એ રાખવાનો. જો આ બસ આ પાયાનો નિયમ કે પ્રમાણિત સ્વરૂપ કરવું હોય ત્યારે હંમેશા જે આંકડો હોય એને તમારે 1 થી 10 ની અંદર લાવવાનો એક હોય. એટલે હવે આ 34, 57 છે એને 1 અને 10 ની વચ્ચે કરવું હોય તો 3.457 થાય, બરોબર ને? એટલે ત્રગડો છે પછી એટલે એટલે 10 અંશ થયો. એટલે હવે બસ આપણે જે આપ્યું છે જે સંખ્યા રેખા સંખ્યામાં એમાં હવે ગણવાના કે ભાઈ આ ત્રગડો છે ત્રગડો પછી એના પછી ડાબી બાજુ કેટલા સ્થળ આપણે ખસેડવા પડે એટલા એન ની કિંમત થાય. એટલે ડાબી બાજુ ખસેડો તો માઇનસ થાય, જમણી બાજુ ખસેડો તો તો પ્લસ એન થાય એટલે ઘાતાંક. એટલે બસ આ આ બસ પાયાનો નિયમ. એટલે એટલે ડાબી બાજુ એક ખસેડો તો તમે 10 પાયગા કહેવાય, બરોબર ને? એટલે આ ફરીથી જરાક પાકું થાય એટલે 1 × 10 કરો તો 10 થાય. એટલે 1 ની માથે ઘાત છે એટલે તમે છેદમાં મૂકી શકો પણ થાય તો 1 ના છેદમાં થાય એટલે એટલે આ ફરીથી આપણે મને લાગે આગળ આવી ગયું છે ફરીથી સમજાવે છે કે 10 ની માંથી 1 ની ઘાત હોય, 0 ની ઘાત હોય, પછી -1 ની ઘાત 1 ની ઘાત હોય તો એ 0.1 થાય, પછી -2 ની ઘાત હોય તો એટલે એને -2 ની ઘાત છે એટલે છેદમાં મૂકી શકાય એટલે 0.01 થયા. એટલે -1 પાવર કર્યો 1 થી એટલે ડાબી બાજુ 1 ખસેડ્યું એટલે એકડો હતો એકડા પછી 10 લખ્યું ના હોય તો એનું 10 અંશ ચિહ્નના પછી થાય એમ. એટલે ડાબી બાજુ તમે ગયા એટલે -2 હોય તો 2 વખત ડાબી બાજુ ખસેડવું પડે. એટલે આપણે આ 3.457 છે એને આપણે કેટલી વખત ડાબી બાજુ ખસેડવાનું તો તમે ત્રગડા પછી આંકડા ગણવાના કે ગણે છે 6, 7, 8, 9 અને 10 એટલે 10 વખત 10 જગ્યા આ ડાબી બાજુ ખસે છે એટલે આપણે 10 ની માથે -10 ઘાત થઈ ગયું. બસ એ આ 3.47 × 10^-10 એટલે બસ આ એટલે આ એનો એમ કે સિસ્ટમ તમારે બરોબર સમજી લેવાનું કે 1 થી 10 વચ્ચેનો આંકડો રાખવાનો એ 10 અંશનો, પછી જે આપેલ રકમમાં કેટલા સ્થળ છે ડાબી કે જમણી બાજુ એ પ્રમાણે એટલે એ આંકડો એક આંકડો રાખવાનો, કારણ કે જયારે મીંડા ગણો ને ત્યારે એટલે ટૂંકમાં 1 મીંડું ઓછું થાય તમે માથે જે ઘાત આવી ને એના કરતા. એટલે મને લાગે આ તમને કદાચ બરોબર સમજાણું હશે કે આ પેલા સૂત્ર બીજગણિતમાં આપ્યું ને પછી એમાં એની કિંમત 1 થી 10 થાય એટલા માટે આપણે ક્યાં 10 અંશ ચિહ્ન આવે એ સમજાય અને પછી કેટલા સ્થળ ખસેડવા પડે.